अबड़ासा तालुका के राणा राता तालाब पांजरा पोल के पशुपालकों द्वारा सरकार की गौ संवर्धन की योजना का कोई भी लाभ नहीं मिलने के बीच चक्का जाम कर विरोध व्यक्त किया गया। राज्य सरकार की मुख्यमंत्री गौ माता पोषण योजना की 500 करोड़ रुपए की सहाय की घोषणा की गई है, बावजूद अभी तक गौशाला तथा पांजरापुल के संचालकों को कोई भी सहायता नहीं मिलते हुए कच्छ जिला के अबड़ासा तालुका के राता तालाब पांजरापुल के संचालकों द्वारा गौ वंश को रास्तों पर छोड़कर चक्का जाम करने के साथ विरोध व्यक्त किया गया। सरकार ने घोषित की सब्सिडी अभी तक संचालकों के हिस्से नहीं मिलने के कारण वे लोगों में भारी आक्रोश फूट निकला है, जिसको लेकर सरकार के खिलाफ अपना विरोध व्यक्त करते हुए पांजरापुल के संचालकों ने गौ वंश को रास्तों पे ही भटकता छोड़कर सब्सिडी की मांग कर चक्का जाम करने के साथ विरोध व्यक्त किया था। रास्ता आंदोलन जे गायोनू रोड आंदोलन छे, आज थी 1.5 महीना 2 महीना अगाओ जे सरकार ना प्रतिनिधियो कच्छ ना भाजप ना प्रमुख 67 सभ्य અને ગુજરાતમાંથી એક મિનિસ્ટર આવ્યો હતો અને મને પાયણા કરાવી હતી, એ જબાન આપી હતી, આ જબાન એને ભ્રષ્ટાચાર માટે આપી। એટલે હવે આખી ગુજરાતમાં ગાંધીનગરના અંદર એવો જ આંદોલન ચાલુ છે અને રહેશે આખી ગુજરાત। આજે ચાલુ થઈ ગઈ છે અને અમે હવે બેસવાના નથી, જેમ જાડેજાએ કીધું એવી રીતે કે દરેક જગ્યા ઉપર અમારા આંદોલન ચાલુ રહેશે, રોડ આંદોલન અને જે કચેરીઓ જે સરકારની કચેરીઓ છે એ ભુજમાં ભરાઈ ગઈ છે અને હવે આ અબડાસાની કચેરીઓ ભરાઈ જશે, બે ડીમાં અમે ચોપા કચેરીમાં મૂકી દેશું, ચાવી નહીં સોંપશું, કચેરીઓમાં આ ગાયો છે એને સોંપી દેશું। અને સરકાર કારણ સરકારને જે જૂઠી સરકાર કે આજે 7 કે 8 મહિના થયા જબાન આપી હતી 500 કરોડની અને જ્યારે યુપીમાં ક્યાં કહેતા હતા જબ ગાયોના ઘાસના 500-400 કરોડ ખાઈ ગયા છે, અરે તમે એ તો 400 કરોડ ખાઈ ગયા છો, તમે 500 કરોડ ખાઈ ગયા છો ગાયોના મોઢામાંથી તમે લઈ અને ખાવ છો ના, તમે માં ભવાનીના દર્શન કરો, માં આશાપુરાના દર્શન કરો, જ્યાં સુધી આ ગાયોનો ઉકેલ નહીં આવશે ત્યાં સુધી તમને માતાજી પણ ફળશે નહીં। આવનાર સમય એ લોકોને એમ લાગે છે કે અમે પછી ગાયો તો મત દેવાની નથી, પણ એ ખબર નથી હવે ગાયોથી વધારે કચ્છના અંદર ગુજરાતના અંદર ગૌ પ્રેમી જે છે એ તમને ઘર ભેગો કરી દેશે, નહીં તો હજી પણ આંખ ખોલે ને જલ્દી કરે, નહીં તો દિન પ્રતિ વધારે આંદોલન રહેશે। કારણ કે હજી જાહેર નથી આવ્યા, મારો 7 તારીખથી ઉપવાસ ચાલે છે, હું આપને કહું છું, અને ઉપવાસ ચાલે છે તે આજે સવારના આ પટકી બાંધી છે, એ જ્યાં સુધી સરકાર ન્યાય નહીં આપશે ત્યાં સુધી આ કફણની પટ્ટી નહીં ઉતરશે। આગામી 2022 વિધાનસભામાં ગૌ પ્રેમીઓ જવાબ આપશે કે કેમ? જો આ 2-4 દિવસમાં કઈ નહીં વિચારશે અને નહીં કરશે તો વિધાનસભામાં તો ગૌ પ્રેમ જો નાની જે અમે રસ્તો રોક્યો, હાઈવે ચક્કા જામ કર્યા છે, માલધારીએ પાંજરા ભરો, ગુજરાત સરકાર 500 કરોડ રૂપિયા જે ખાઈ ગઈ છે માલધારીઓના ગૌશાળાના, મનજી બાપુ હોય કે અન્ય પાંજરા પરના કાર્યકર્તા હોય રાત દિવસ મહેનત કરે છે, તમારી 1 કે 2 ગાયો તમને ઘરે રાખવી હોય તો તમારી કેટલી એની ટ્રીટમેન્ટ હોય, એની સાર સંભાળ હોય, તમે પૈસા દઈ તમે ગાયો મૂકી છૂટા થઈ જાઓ છો। પાંજરા પરના જે કાર્યકર્તા હોય કે જે ટ્રસ્ટી હોય એને આખો દી રાત ને દિવસ, મનજી બાપુ કચ્છમાં હોય કે રાત દિવસ ઊંઘ્યા વગર ગાયોની મહેનત કરે છે, અને જેઓ સરકાર નિર્ણય નહીં આપે ત્યાં સુધી આ તો રાતા તળાવ ચક્કા જામ થયા છે, કાલે કચ્છના અન્ય માર્ગો પર હાઈવે છે એ ચક્કા જામ થશે, અને જે પણ ન્યાય આવે એ જલ્દીથી આવે, નકા હાલની વિધાનસભા ચૂંટણીમાં જે ભાજપના નેતા જે રોટલા શેકે છે એ હવે જાજા દિવસ ચાલશે નહીં। ખાસ કરીને આજે રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું છે, શું કહેશો, શું માંગે? અમારી માંગણી એ છે કે સરકાર શ્રી દ્વારા જે ગત બજેટમાં મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજના લાગુ કરાઈ છે એમાં બજેટમાં એની રકમ પણ ફાળવાઈ ગઈ છે, પણ
छता आज दिवस सुधी आ योजना अमलीकरण थयु नथी। हवे आ योजना अमलीकरण नथी थयु तो सरकार श्री द्वारा जे मोटी मोटी जाहेरातो करवामां आवी हती ए जाहेरातोना कारणे अमने दाताओ पासेथी दान मळतुं नथी, जेना कारणे जे गौशाळा पांजरापोळ जे संस्थाओ चलावे छे सृष्टि दाताओना आधारे એ દાતાઓને પણ એમ થાય છે કે હવે તો સરકાર આપે છે એટલે એમણે પણ પોતાના હાથ વાળી લીધા છે, અને એક તો આ લંપી વાયરસ એણે ગૌમાતાનો જીવ લીધો અને હવે આ સરકારના કારણે જે બોજ ચડી ગયો છે, હવે અમને ક્યાંય ચારો પણ ઉધારો મળતો નથી, અમે શું કરીએ? એટલે અમે નિર્ણય કરે છે જો હવે સરકાર નહીં જાગે તો અમે આ ગૌવંશ છે એ સરકારી કચેરીઓમાં સરકારના અધિકારીઓને સોંપી દેશું, એના સિવાય કોઈ છૂટકો નથી અમારી પાસે।